મિની બજાર ગણાતા સુરતમાં એરવોક ટર્મિનલનું આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવાનો સફળ પ્રયાસ કરાયો છે, જેમાં નવસારી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અને સુરત સાંસદ દર્શનાબેન જરદોશ પણ હાજર રહ્યા હતા. સુરત માટે ખૂબ આનંદનો વિષય છે. આજે સુરત મિની ભારત કહેવાય છે અને એની અંદર ટેક્સટાઇલ, ડાયમંડ અને અનેક વિશાળકાય ઉદ્યોગો જ્યારે સુરત નજીક આવેલા છે ત્યારે એના પ્રમોશન માટે, એની મદદ માટે આ એરગો ટર્મિનલનું જે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. ખાસ કરીને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ આવ્યા હતા અને જેની શરૂઆત કરીને ચૂંટણી પહેલાં જે વાયદો કર્યો હતો તે અમે સૌએ પૂરો કર્યો છે. કોઈ એક એરપોર્ટનો ગ્રોથ 250% થયું હોય 2009માં પ્રથમ વખત ચૂંટાયા પછી 2019-20 સુધીમાં આ જે કંઈ પરિસ્થિતિ અને આ જે પ્રોગ્રેસ થયો છે એ ખરેખર સુરતની પ્રજા, સુરતના પ્રજાજનો અને એની સાથે સાથે શાસકનું પોતાનું, કારણ કે શાસનમાં આવ્યા પછી 2014 પછી નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં જે રીતે આખા વિઝન રાખીને આનો ગ્રોથ થયો છે એની અંદર જે કોઈએ આમાં કામ કર્યું છે, સૌ અધિકારીઓ, સૌ સુરતજનના લોકો, ખાસ કરીને મીડિયાના મિત્રો, સૌનો ખૂબ ખૂબ આભાર. અને આજે આનંદના વિષયમાં આજે ખૂબ સરસ રીતે આ ટર્મિનલના ઓપનિંગમાં આપણે સૌ સામેલ થઈ ગયા.